હવામાન વિભાગ દ્વારા 1 માર્ચથી 3 માર્ચ સુધી બનાસકાંઠામાં કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી હતી. તેમાં હવામાન વિભાગની આગાહીને પગલે કાલે વરસાદ નોંધાવાનું શરૂ થયું હતું, જેમાં અમીરગઢ તાલુકામાં વહેલી સવારથી જ વરસાદે શરૂઆત કરી દીધી છે. ત્યારબાદ વરસાદ આખો દિવસ છૂટો છવાયો નોંધાવા પામ્યો છે અને હવામાન વિભાગની આગાહીને લઈને વાતાવરણમાં અચાનક પલટો આવ્યા બાદ કમોસમી વરસાદથી જીરું, વરિયાળી, ઘઉં, રાયડો જેવા પાકોને નુકસાનની ભીતિથી ખેડૂતો ચિંતાતુર બની ગયા છે. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન વેઠવવાનો વારો આવે તેમ છે. દર વર્ષે કમોસમી વરસાદ થવાને કારણે ખેડૂતોને સ્થિતિ કફોડી બની જવા પામી છે અને કુદરત હમણાં તો ખેડૂતો ઉપર ઉઠી હોય તેમ નુકસાન વેઠવવાનો વારો આવે છે. આવનારા સમયમાં પણ કમોસમી વરસાદ થશે તો તેની ચિંતા ખેડૂતોમાં સેવાઈ રહી છે. ઉત્તર ગુજરાતના ભાગમાં કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી હતી હવામાન વિભાગ દ્વારા 1 માર્ચ અને 2 માર્ચના રોજ. તો આજે ઉત્તરના ભાગમાં અમીરગઢ તાલુકાની અંદર અમારે 2 તારીખના રોજ વરસાદ થયો છે, જેથી ખેડૂતોને ઘઉંના પાકમાં મોટું નુકસાન સર્જાશે. કારણ કે ઘઉં પાણી અડે એટલે એની ચમક અને ક્વોલિટી બગડી જાય છે, જેથી ખેડૂતો મોટી ચિંતામાં છે. અને બટેકાના પાકમાં પણ વરસાદ થવાથી 10 દિવસ ખેડૂત લેટ થશે, એના કારણે બાજરીની અંદર પણ નુકસાન લેટ પડશે, તો ખેડૂતો મુશ્કેલીમાં સર્જાયો છે.